الشيطان اللعين الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين الحمد لله والحمد حقه كما يستحقه حمدا كثيرا والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين خاتم النبيين شفيع المذنبين رحمة للعالمين سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا أبي القاسم المصطفى محمد صل على محمد وآل محمد وعلى آله الطيبين الطاهرين المعصومين الذين أذهب الله عنهم الرجس وطهرهم تطهيرا اللهم صل على محمد وعلى آل محمد واللعنة الدائمة الباقية على أعدائهم أجمعين أما بعد بزرگو بايو تتابهنو السلام عليكم جميعا ورحمة الله وبركاته آج نو پروگرام آپ لوگ ہر روز کرتا ہوئے نو شروع تھائی چھے انے گنے باگے مانو سو جی آرام کرتا سے مجھے تیار تھا سے مجھے آو سے آج نو ویشے جی آپ نے چرچہ کرونا چھے ایج اصحاب کاف نی اندر آ ویشے بہت جی इम्पोर्टंट चे बहुत जरूरी चे कारण कि आजे आयत तुम्हारी समक्ष में पेश करो जो आजे इन्हीं अंदर गणी वस्तु जानवानी मढ़े चे एक के जे आप लोगों पर बहुत अटैक करवा मावे चे आप लोगों पर ये कहवा मावे चे कि आपने अस्तफिरुल्लाह अलैहि बिल्ला मुशरिक चे कारण कि आपने कब्र बनावे चे अने आपने कब्र नी ज़ियारत करे छे अने आपने कब्र पर जाई ने फातिहा पढ़े छे तो वहाबियों ना आत्मा होई छे बंदूक दर होते के आ छे मुशरिको शिर्क करी रहिया छे आजे मने कुरान माथी तमारी समक्ष पुरावो करवो छे के आ शिर्क नथी आ कुरान ना कल्चर ऊपर चालवानु छे आ ये वस्तु छे के जे खुदावंद ताला रजा आपे छे खैर आपने शुरू करे कोने भाई तुमने देखा से कि नहीं देखा थे देखा छे तुम दरवाजा बंद करे तो देखा से तुमने देखा छे क्या चलो तो पहला जरा टूक नी अंदर आपने जल्दी थी જોઈને કે અત્યાર સુધી અસ્હાબે કહફની અંદર જે જે આયતો ઉપર આપણે ચર્ચા કરી છે એક છે સૂરા સૂરે કહફની અંદર આયત નંબર 9 થી 12 અને પછી 13 નો કે તો આયત નંબર 9 થી 12 ની અંદર ખુદાવંદ તઆલા આ વિષયનું ઓળખાણ કરાવે છે કે ખુદાવંદ તઆલા એ વિષય કે જે વિષય છે આપણે असाबे काफ़ ना बारा में एनु इंट्रोडक्शन अथवा एनु जान करें चे अनुमित तमने कई हो तो के पहली चार आयत नी अंदर खुदावंद ताला एनु मूल जे खास इम्पोर्टेंट सब्जेक्ट चे ए बताड़िया में चे के केवी रीते ते वो ईमान ले आव्यो हतो अने केवी रीते खुदावंद ताला ए ते वो ने निंदर नी अंदर नाखी दूधु ए बारा में खुदावंद ताला समझावे चे पछी તેરમી આયતની અંદર આ વિષય આ જે કહાની છે એ શરૂ થાય છે નહનુ નકુસ્સુ અલયકુમ નબઅહુમ બિલ હક અમે તમારી સમક્ષ તેઓની વાર્તા કરી રહ્યા છે હક સાથે અને ખુદાવંદ તઆલાની અંદર બતાડી આપે છે કે એ માણસો એ જવાનો જે છે એ કેવી રીતે તેઓ પાસે ઈમાન હતું અને એ ઈમાનને કેવી રીતે તેઓ સાચવી રાખ્યા હતા પછી 14મી અને 15મી આયતની અંદર ખુદાવંદ તઆલા એ બતાડી આપે છે આયતોથી કે ખુદાવંદ તઆલા તેઓને મદદ કરતો હતો ખુદાવંદ તઆલા તેઓને સપોર્ટ કરતો હતો
خداوند تعالی ای جوانو کے جو یہ ایمان لیا بھی ہوتو اے جوانو نیتے وہ اللہ سپورٹ کرتو ہوتو پچھے آوے چھے چودمی انے پندرمی آیت نی اندر جن میں تمہاری سبق شاہ بیان کریو آ بھائیو جے چھے ور پندرمی آیت میں تمہیں جو سو کہ خداوند تعالی بیان کرے چھے کہ آ اصحاب کہف ایک جیتے وزیر ہتا تیا سماج ماں رہتا تا تیو جویا کے بھی جاؤ بت پرست کرے چھے تو تیو نا دل نی اندر ایک غمی پیدا تھی ایک غمی پیدا تھی آج سمجھوان ضرورت چھے کہ تیو جارے سماج نی اندر جویا کا ایک کھوٹو تھی رہی ہو تو تو ایک تو تیو نی ساتھے نہ تھی گیا તમે પણ બુદ્ધ પરસ છો તો અમે પણ બુદ્ધ પરસ છે એવું ન કર્યા બીજું એવું પણ ન કર્યા કે ઈ કેવા માટે કે તમે બુદ્ધ પરસ છો બુદ્ધ પરસ રહ્યો એ દિલ એ બતાવું કે અમે આ તમારી અમલથી તમારા અમલથી અમે દૂર રહે છે અને અમે નારાજગી બતાડે છે કે કોઈ ફેર બી માશૂદ કરતા આ દારૂ પીએ છે સ્તફિયો માલે આ બિલ્લા દારૂ પીએ છે ભલે પીતો હોય એ ભલે પીતો આપણે બોલવું એ બતાવું છે કે અમે નારાજ નથી પણ એ પીતો હોય અને આપણે એને કે કેટલું ખરાબ કરી રહ્યો છે ભાઈ આ બરાબર નથી એ બતાવું કે હું નારાજ છું તમારાથી તો અસ્હાબે કહફ જે છે એ બહુ જ નારાજ હતા તેઓને એ સમાજમાં બુદ્ધ પરસ જોતા હતા તેઓને એ ગમતું ન હતું તો તેઓએ પોતાની નારાજગી બતાવી અને ખુદાવંદે તાલા પાસે એમ પણ કહે છે એટલે તેઓ બુદ્ધ પરસને પણ તેઓ કહે છે કે અગર તમે જે બુદ્ધ પરસ્તો બુદ્ધની પરસ્તીશ કરી રહ્યા છો જે બુદ્ધોની તમે ઇબાદત કરી રહ્યા છો કોઈ તો દલીલ લેવો કે તેઓ સાચા છે કોઈ તો દલીલ લે ખેર તો આ છે 14 અને 15 ની પછી 16 માંથી 18 ની આયત ની અંદર ખુદાવંદ તઆલા કહે છે કે તેઓને કે કેવી રીતે તમને ફોલો કરવાનું છે ખુદાવંદ તઆલા ની રહેમત કેવી રીતે છે અને પછી ખુદાવંદ તઆલા એ બતાવી આપે છે 17મી અને 18મી આયતની અંદર ખુદાવંદ તઆલા આપણને કહે છે કે એ મંઝર કેવો હતો ત્યાં ઈ જે ગુફાનો દરવાજો દાખલો કેવો હતો તેઓ ક્યાં હતા કઈ હાલતમાં રહેતા હતા અને પછી પૈગંબરને કહે છે કે અગર તમે તેઓને જોયા હો તો તમને લાગતું હોત કે તેઓ જાગે છે પણ હકીકતની અંદર તેઓ સૂતા છે આ છે 18મી આયત સુધી ત્યારબાદ 19મી અને 20મી આયતની અંદર 19મી અને 20મી આયતની અંદર ખુદાવંદ તઆલા એ કહે છે કે જ્યારે તેઓ લાંબી નિંદર પછી લાંબી ઊંઘ પછી જ્યારે તેઓ પાછા ઉઠ્યા તો તે વખતે તેઓની વચ્ચે કઈ વાતચીત થઈ એ બારામાં જે આપણે ગઈકાલ રાતના ડિસ્કસ કર્યા હતા આજે આપણે આગળ વધે એક આયત અને ઇન્શાલ્લા એવી તમે કહ્યું કે આની અંદર ઘણું બધું જાણવાનું છે તો આયત ઈ છે વકذلك اعثرنا عليهم ليعلموا ان وعد الله حق કે ترجمه તમારી સમક્ષ છે આ 21મી આયત જેની આપણે ચર્ચા આજે કરવાના છે પેલો શબ્દ છે આ અસરના એની અંદર મેં લીટી મારી છે અને આ અસરનો મતલબ એ છે કે કોઈક વસ્તુને જાણવું શોધ્યા વગર ગોતવા વગર કોઈક વસ્તુનો ઇલ્મ થઈ જાય એને અરબીની અંદર આ અસર કહેવામાં આવે છે કે દાખલા તરીકે
પણ કોઈક જગ્યા ઉપર કંઈક થયું, કોઈ પણ આદેશો થયો, સમજો પાકિસ્તાનમાં, ઇન્ડિયામાં કે કોઈ જગ્યાએ, અને તમારા વોટ્સઅપ ઉપર એક વિડીયો આવી ગયો કે જેની અંદર આખું આ બધો વાક્ય ત્યાં કયો તો એ તમે જોઈ શકો, કે તમે ગોતવું ન પડ્યું, એ આવી ગયું તમારી સામે, તમે જોયા. આને કહેવાય છે અરબી ભાષામાં કે કોઈક માણસ જાણે વિધાઉટ અથવા ગોત્યા વગર, શોધવા વગર કોઈ પણ ઇલ્મ આવી જાય એને કહેવાય છે આ. ખુદાવંદ તઆલા અહીંયા કહે છે કે ગામના માણસોને, ને પહેલા મને એ સમજાવવા દો, ગઈકાલ જે વાત કહી રહ્યા હતા એ હતી કે અસહાબે કહફની અંદરથી તેઓએ નક્કી કર્યું કે એક જણો જાય ગામની અંદર ગોતવા માટે. હવે આપણે જાય 309 વર્ષ પહેલા, મતલબ કે જ્યારે અસહાબે કહફ ભાગી ગયા અને ગુફાની અંદર સંતાઈ ગયા, તો તે વખતે શું થયું હતું એ પહેલા આપણે સમજીએ. અસહાબે કહફનું ભાગી જવું એક દકિયાનુસ ઉપર મોટો અસર પડ્યો. દકિયાનુસ રાજા, ઝાલિમ, જાબિર, અને એ બધાને કહેતો હતો કે તમે મારી ઇબાદત કરો, મને ખુદા માનો, આ બૂતો છે એને ખુદા માનો, એ બધું કહેતો હતો હર વખતે. હવે આ ભાગી ગયા અને એ બધાને કહેતા ગયા કે એક ખુદાની અંદર તમે માનો, તો તે વખતે દકિયાનુસે શું કર્યું? પહેલા તો એને માણસોને મોકલ્યા ગોતવા માટે કે આ છે ક્યાં, ક્યાં સંતાઈ ગયા છે, શા માટે મોકલ્યું? 6 માણસો હતા, આખું ગામ નતું આવી ગયું, બધા નતા આવી લાગ્યા, ફક્ત 6 જણા આવી લાગ્યા, શા માટે મોકલાવું? તો તે વખતે એને ખબર હતી કે આ જે 6 જણાએ પગલો લીધો છે એ એક પગલો નથી, ફક્ત એક તેઓ 6 જણા નીકળી નથી ગયા, આ 6 જણાએ જે પગલો લીધો છે એ એક જાતનું મૂવમેન્ટ છે, એક જાતનું તેઓએ એવો પગલો ઉપાડ્યો છે કે જેના કારણે બીજા ઉપર પણ અસર પડી શકે. એક સલાવાત ફરીથી એક વાર સલાવાત જરાક જો સ્થિતિ અને બધા માણસો આસ્તે એક પછી એક પછી એક બુદ્ધ પરસ્તી મૂકી દે, અગર આ બુદ્ધ પરસ્તી મૂકી દેશે તો મારી તાકાત જે છે, જેના જેના ઉપર હું આજે હુકુમત કરી રહ્યો છું, એ બધું હારી જશે. કુરૈશ, કુરૈશ મક્કા વાળા શા માટે પૈગંબરનો સામનો કરી? એક કારણ તેઓનું સામ પૈગંબરનો સામનો કરવો એ હતું કે તેઓનું જે પાવર છે, તેઓની તાકાત જે છે એ આ બુદ્ધ પરસ્તીના કારણે હતી. મક્કા કાબા ઉપર 360 બુદ્ધ અને બીજા બધા બુદ્ધો, એ કારણસર કુરૈશના હાથમાં એ તાકાત અને પાવર. અગર મક્કાના માણસો એ છોડી મૂકી અને એ ખુદાને માને તો આ પાવર જે છે એ કુરૈશના હાથમાંથી નીકળી જાય, પોલિટિકલ પાવર, તાકાત હાથમાંથી નીકળી જાય અને જાતે મુસલમાનોના હાથમાં. એટલે કુરૈશીઓએ પૈગંબરનો આટલો બધો સામનો કર્યો અને દકિયાનુસને આજ બી ગોતવા ગયો, કાંઈ ન મળ્યું અને દકિયાનુસ ચાલ્યો ગયો દુનિયાથી.
મરી ગયો, જમાનો બદલતો ગયો. હવે આપણે વિચાર કરીએ ઓલા માણસનું, અથવા તો આપણે એ ચર્ચા કરીએ કે એ માણસ કે જેને હાથમાં એ સિક્કો દેવામાં આવ્યો હતો, જા અને ખાવાનો લઈ આવ. જ્યારે એ જાય છે તો એ અજાયબ જે જોઈ છે બધું સામે, તો એક ફેરે હેરાન થઈ જાય છે. કારણ કે જોઈ છે બિલ્ડિંગ્સો બદલી ગઈ છે. તમને ખબર છે કે 300 વર્ષ એટલે આખું એક કલ્ચર, એક જનરેશન, એકસો કેટલા જનરેશન્સ બદલી ગયા છે. ત્યાં જોઈ છે કે માણસોના કપડાં પણ બદલી ગયા છે, જેવી રીતે કપડાં પહેરે છે એ સૌ બદલી ગયું છે. સામે રીતે એ જોઈ છે કે અહીંયા માણસો જેવી રીતે વાતચીત કરે છે એ બધું ફેરફાર લાગે છે. હકીકતમાં અમે એક દિવસ સૂતા હતા, અહીંયા કાંઈક જુદી વાત છે. બસ એ જોઈ રહ્યો છે, એને ખાવાનું લેવું છે, એને દુકાન ગોતી લીધી, એને ખાતરી થઈ ગઈ કે આ ખાવાનું હલાલનું છે, બધું લઈ લીધું. પછી કાઢ્યો સિક્કો અને આપ્યો દુકાનદારને કે આ પૈસા. તો ઓલો દુકાનદાર એ સિક્કાને જોઈ છે અને કહે છે, આ તને ક્યાંથી મળ્યું? આ સિક્કો ક્યાંથી મળ્યો? તો કહે છે કે હમણાં જ કોઈકે મને આપ્યો આ સિક્કો. જ્યારે એ સિક્કોને જોઈ છે ઓલો દુકાનદાર, તો એને કહે છે કે આ સિક્કા, આ કરન્સી નથી ચાલતી, આ કરન્સી નથી ચાલતી, તો આ કબૂલ નહીં થાય. પણ તને મળ્યું ક્યાંથી એ અમે જાણું છું. હવે એ ગોતવામાં નીકળ્યું અને આ વાતચીત બધી થઈ. એ જમાનાનો જે બાદશાહ હતો, જે રાજા હતો, એ ઈમાનદાર હતો. મતલબ કે એ ખુદાની અંદર માનતો હતો. એમ સમજો કે લગભગ બધી પ્રજા વધારે ખુદાને માનતા હતા. પણ એની અંદર પણ ખુદાને માનતા હતા, પણ એની અંદર પણ બે ટોળા હતા, બે ગ્રુપ્સ. એક ગ્રુપ ઈ હતું કે જે એમ માનતું હતું કે આપણા મરણ પછી આપણને જિસ્મ સાથે, આ શરીર સાથે પાછા જીવતા કરવામાં નહીં આવે. એક ટોળું ઈ હતું. બીજું ટોળું ઈ હતું કે જે કહેતું હતું કે આપણા મરણ પછી આપણને પાછા જીવતા કરવામાં આવશે અને આપણા શરીર સાથે આપણને જીવતા કરવામાં આવશે. વાત સમજ પડી ગઈ તમને? બે ટોળા ક્યાં છે? એક કે એ માને છે કે હા, અમે ખુદામાં માને છે, અમે આખરતમાં માને છે, પણ આખરતમાં અમે એમ માને છે કે ફક્ત રૂહ માટે, આપણી રૂહ માટે આખરત છે, આપણા જિસ્મ માટે આખરત નથી. અને બીજું ટોળું એ છે જે કહે છે કે જ્યારે કબરમાંથી આપણને ઊંચું કરવામાં આવશે તો જિસ્મ સાથે આપણને પાછું કયામતમાં લઈ જવામાં આવશે, આપણું શરીર સાથે. એ બે ટોળા ત્યાં હતા. અસહાબે કહફનો વાક્યો કે અમુક જવાનો હતા અને અમુક જવાનોએ રાજાની વિરુદ્ધતાઈ કરી અને રાજા જે વસ્તુમાં માનતો હતો અને ઈમાન રાખતો હતો એની વિરુદ્ધતાઈ કરી અને તેઓ ભાગી ગયા. આ વાર્તા સમાજની અંદર એક જનરેશનથી લઈ અને બીજા જનરેશન સુધી પાસ થતી હતી. તો તે વખતે તે માણસો ત્યાં હતા, તેઓને ખબર હતી આ વાર્તાની. તો તેઓએ
ફેરે વિચાર કર્યો અને તેઓને એમ જ થયું કે જે વસ્તુની આપણે વાત કરતા હતા એ લાગે છે કે આ માણસો છે. તો તેઓ ગોતી કાઢ્યા કે ક્યાં છે. એ દરમિયાનમાં આ માણસ જલ્દી પાછો ચાલ્યો ગયો અને પોતાના સાથીદારોને કહે છે કે ગામને ખબર પડી ગઈ છે કે આપણે કોણ છે ને આપણે ક્યાં છે. તેઓએ સવાલ પણ કર્યા છે કેવી રીતે ખબર પડી, અમે તમને નહોતા કીધું કે ધ્યાન રાખજો, બરાબર ચેતીને રહેજો, કીધું હશે કદાચ, વાતચીત થઈ હશે, પણ એ બધું સમજાવ્યું કે આવી રીતે ખબર પડી ગઈ ને આપણે કઈક એક દિવસ નથી સૂતા, આપણે તો કેટલા સો કેટલા વર્ષો સુધી આપણે સૂતા છે, હવે શું કરો. તેઓ ભાગી ગયા હતા. જો આ એક વસ્તુ વિચાર કરવાનો છે, જરાક વિચાર કરજો, હું પછી આગળ વધું છું. કેટલા 5:30 વાગી છે, એ તમે પોતે વિચાર કરો કે એ માણસો ગામમાં રહેતા હતા. અસહાબે કહફ 309 વર્ષ પહેલાની વાત. ઓકે, તેઓ ગામમાં રહેતા. તેઓએ શું કર્યું? તેઓએ એક વિરુદ્ધતા કરી. જે રાજા માનતો હતો એ રાજાની વિરુદ્ધતા, બરાબર છે. સમજો કે તેઓ એક અઠવાડિયો, આ બધું એક અઠવાડિયામાં થયું દાખલા તરીકે, અને એક અઠવાડિયાની અંદર તેઓ ગુફાની અંદર હાલ્યા ગયા, રાઈટ. અને ગુફાની અંદર ગયા એટલે તેઓને તરત જ નીંદર આવી, તરત જ નીંદર આવી. 309 વર્ષ પછી પાછો ખુદાએ તેઓને જગાડ્યા, અને જગાડ્યા તો એક માણસને મોકલ્યા. તો એ એક દિવસ બીજો, રાઈટ. તો અગર અઠવાડિયો ગણો 7 દિવસ અને એક દિવસ વધારે 8 દિવસ, અને આ પાછો આવે છે અને વાતચીત થાય છે. તો હવે તેઓ શું કહે છે, હું પોઈન્ટ ઉપર આવું છું. આ વાત કરે છે, એ વાત શું કરે છે, બધી હકીકત ખબર પડી ગઈ એટલે તેઓએ ખુદા પાસે દુઆ કરી. ખુદાયા, તું અમને અમારી પહેલી હાલતમાં લઈ જા, અમને આ દુનિયામાં રહેવું નથી, અમને આ દુનિયામાં રહેવું નથી, અને તારી રહેમતની અંદર તું અમને લઈ જા. એટલે શું માંગ્યું તેઓએ? મોત. શું માંગી? મોત. ગુજરી ગયા તેઓ, ગુજરી ગયા. આ સાબિત આફ એમ નથી કે બીજા પૈગંબરો છે કે જેઓ જીવતા જ દેખાતા નથી, કે બારમાં ઇમામ ગાયબ છે, એમ નથી. આ સાબિત આફ ગુજરી ગયા, ગુજરી ગયા ત્યાં. આ વાક્યને જેવી રીતે મેં તમને કહ્યું, તમે 7 દિવસ રહ્યો, વધારેમાં વધારે 7 દિવસ અને એક દિવસ પાછો 8 દિવસ, અને ખુદાવંદ તઆલાએ તેઓનો ઝિક્ર તા કિયામત સુધી બાકી રાખ્યો. ખુદાવંદ તઆલાએ તેઓનો ઝિક્ર એક માણસો માટે, એ મુસલમાનો માટે, એ ઈમાન લઈ આવવાવાળાઓ માટે એક જાતની એક ઇબરત અને એની અંદર દર્શ અને લેસન રાખી દીધું કિયામતના દિવસ સુધી. ફકત શું હતું તેમના દિલની અંદર કે જે ખુદાને વધારે પસંદ આવ્યું? એ કે તેઓનું ઈમાન પાકું ઈમાન હતું, અને ખુદાને તાલાએ કહ્યું કે આ મિસાલ બની શકે છે. એક સલો આપું છું, એટલે ખુદાને તાલાએ કહે છે વકદાલિક અઅઝરના અલયમ લિયઅલમુ અન વઅદ અલ્લાહ હક. આ કેના માટે છે? આ ખુદાવંદ તાલા કહે છે ગામના માણસો માટે. અને આવી જ રીતે અમે
તેઓ માણસોને એ ખબર આપી દીધા, પહોંચાડી દીધા સમાચાર કે ખુદાનો જે વાયદો છે એ હક છે. ખુદાનો વાયદો શું છે? ખુદાનો વાયદો એ છે કે મરણ પછી હું તમને પાછો જીવતો કરીશ, એ હક છે. આ અસ્હાબે કહફનો જે વાક્ય છે એ દાખલો છે આપણા માટે અને એક એક્ઝામ્પલ છે આપણા માટે કે જેનાથી આપણે પુરાવો કરી શકીએ કે કિયામતમાં આપણે આ દુનિયામાંથી ગુજરી જશું પણ પાછા આપણે જીવતા થશું અને એ જીવતા થવાનો નિશક્તિ છે. આ એક આગળ વધારે وَأَنَّ السَّاعَةَ لَا رَيْبَ فِيهَا અને ખુદાવંદે તઆલા એ પણ કહે છે અને કિયામતનો દિવસ, કિયામતનું એક નામ છે અસ્સાઅ, કિયામતનું એક નામ છે અસ્સાઅ, એ પણ હકીકત છે. લા રૈબ ફીહા, ગઈકાલ મેં તમને કહ્યું ખુદાવંદે તઆલા કુરાને મજીદની અંદર બે વસ્તુ માટે કહે છે, એક કુરાન વાસ્તે એક કિયામત વાસ્તે, કે જ્યાં તે શબ્દ વાપરે છે લા રૈબ ફીહા, એમાં કોઈ શક નથી. કુરાન અલ્લાહની કિતાબ છે એમાં કોઈ શક નથી, કિયામત આવવાનું છે એમાં કોઈ શક નથી. જો અન્ન સાઅત લા રૈબ ફીહા, પછી ખુદાવંદે તઆલા કહે છે ઇઝ યતનાઝઉના બૈનહુમ અમરહુમ. હવે શું થયું? ગામના માણસોને ખબર પડી ક્યાં છે ગુફો, ક્યાં છે આ માણસો. દોડતા દોડતા પહોંચી ગયા, પહોંચી ગયા પણ કોઈ અંદર નહોતું જઈ શકતું, કોઈ અંદર નહોતું જઈ શકતું. તેઓની વચ્ચે હવે થયું ઝઘડો. યતનાઝા બૈનહુમ, કે એક પક્ષ કે આ વાર્તાને, હું મારા શબ્દોમાં સમજાવું છું, કુરાનની આયત આવશે, આ વાર્તાને, આ વાક્યાને જેમ બને એમ જલ્દીથી ઢાંકવામાં આવે અને બીજા કહેતા હતા ઢાંકવામાં ન આવે, આની નિશાની બાકી રાખવામાં આવે. ઢાંકવા માટે શા માટે? જે માણસો કહેતા હતા કે કયામતમાં, કયામતના દિવસે આપણને જ્યારે જીવતા કરવામાં આવશે, તો જેઓ માનતા હતા કે ફક્ત રૂહાની આપણને જીવતા કરવામાં આવશે, જિસ્મ સાથે આપણને જીવતો નહીં કરવામાં આવે, તેઓ ચાહતા હતા કે તેઓની માન્યતા બાકી રહે અને તેઓની માન્યતાને બાકી રાખવા માટે તેઓએ કહ્યું કે આ વાર્તાને જલ્દીથી ભૂસાડી નાખો, આ વાર્તાને જલ્દીથી માણસો ભૂલી જાય. જે બીજા હતા એઓ કહેતા હતા નહીં, આ વાર્તા બાકી રહેવી જોઈએ. જો કુરાન શું કહે છે? કુરાન કહે છે ફકાલુ બનુ અલયહિમ બુનયાન રબ્બુહુમ અઅલમુ બિહિમ. જેઓ ચાહતા હતા કે આ વાર્તા ખલાસ થઈ જાય, કોઈને ખબર ન પડે, તેઓએ શું કહ્યું કે આ જગ્યા ઉપર એક બિલ્ડિંગ જેવું બનાવી, આ જગ્યા ઉપર એક બિલ્ડિંગ જેવું બનાવી નાખ, કોઈને ખબર પણ ન પડે કે આ અસ્હાબે કહફ અહીંયા પડ્યા છે, તેઓનો કૂતરો અહીંયા પડ્યો છે, અહીંયા બિલ્ડિંગ બનાવી. આ કોણ હતા કે જેઓ નતા માનતા કે જિસ્માની આપણી આપણે પાછા જીવતા થશું. પણ બીજો જે હતો وقال الذين غلبوا على امرهم لننتخذن عليهم مسجدا. અને જેઓ બીજા હતા કે જેઓએ તેઓ ઉપર, મતલબ કે તેઓ ઉપર ફતેહ પામી, એટલે એ આર્ગ્યુમેન્ટની અંદર તેઓ જીતી ગયા, રાઈટ, તેઓએ કહ્યું કે અમો અહીંયા મસ્જિદ બાંધવાના છે, જલ્દી જલ્દી આપણે જાય. પહેલી વસ્તુ, બુઝુર્ગો ભાઈઓ બહેનો સમજો, કોઈ પણ સલફી, કોઈ પણ વહાબી,
بھی تم نے کہے کہ آپ قبر اوپر مسجد باندھوی اتوا آتم زری جے باندھو چو نے اٹلی موٹی مسجد پیغم اپنے کیا کربلا نی اندر نجف نی اندر کاظمین نی اندر آبدو بدعت چھے بدعت چھے قرآنی آیت لئی سورہ کاف کی 21 آیت اگر مسجد باندھو بدعت ہتی تو خداوند تعالی آنو ذکر قرآن مجید کے اندر نہ کریو خداوند تعالی ایا شتی بیان کریا بعد ترت اج نیکسٹ آیت نی اندر اینا اوپر چرچا کرے چھے کہ امو کہتا تھا کہ ترن کے چار اگر خداوند تعالی نہ چاہتو ہوت تو پچی آیت آوت کہ بھلے تیو کہے چھے کہ مسجد باندوانو پر مسجد نہ بندائے خدا وند تعالیٰ قداج ایلی آیت راکے ہو پر آپ بتاڑی نے خدا وند تعالیٰ کہے چھے کہ مسجد جے بھی وستو جے اپنے روزہ ماں جائے چھے اپنے حرم ماں جائے چھے اپنے زیارت کرے چھے کم نصیبے اپنے تیاں پر ایوہ مانو سوئی بیچار نامی گیا چھے کہ آسو چھے زیارت کروا جاؤں کائیں ضرورت نہ تھی آگو آئے توسل پڑھوانی سو ضرورت چھے آ بیچارو سلفی نہ چھے وہابی ہونا چھے شیعہ اے چھے کہ جے قرآن پر عمل کرے چھے تمہیں بنے کیوں چھو کہ ہوں شامہ کے دعائے توسل پڑھوں چھو تو ہوں قرآن پر عمل کروں چھو کہ جا خدا وند تعالیٰ منہ کہے چھے وَبْتَغُوا إِلَيْهِ الْوَسِيلَةَ انہیں گوتو تمہیں اللہ طرف پہنچوا ماتے اللہ نے اوڑکوا ماتے اللہ پاسے دن مانگوا ماتے گوتو تمہیں وسیلہ سعودی بہترین وسیلو محمد علی آل محمد چھے قبرستان جو فاتحہ پڑھو آپ بہت ساری انہیں نیک عمل فول راہوں میں خبر نہ تھا در وقت مالوا فول نہ بھارا ماری آ بس من ایک بھی وستو چھے کہ جب انہیں سمجھ نہ تھی ایک وقت میں خبر چھے وہ ہی آج آ ریونین نی بات کروں چھو لگ بگ 20 ورس پہلا نی بات ایک مجلس میں میں واقعیوں بیان کریوں تو ایک بزرگ نے بہوج ماتھو لگی میں شو واقعیوں بیان کریوں تو اینا ایچ کیوا مجھے کھانی سمجھا ہوا مجھے ماری ماں بینوں بھائیوں سمجھا ہوا مجھے کہچے کہ ایک قبرستانی اندر بے وانس ہو ایک وانس قبر اوپر فول راکتو ہو تو بھی جو قبر اوپر چوکھا ویردو تو اولو جے فول راکتو ہوتو اے اولا چوکھا بھیلواوارا نے کہے چھے کہ آتا را چوکھا کون کھاوا آو سے تو قبر اوپر آگی ریتے راکھے چھے تارا چوکھا کون کھاوا آو سے تو اولا یہ جواب آپ یوں جے تارا فول سنگو آو سے تو اے قبر اوپر فول راکھے چھے مطلب سو چھے آئے کلچر چھے تیاں تھی ہوں تم نے کہوچھو ہوں تم نے اسلامی کلچر آپوچھو پیغمبر اسلام نے کہیوں چھے کہ تمہارا مرہومینوں نے یاد کرو انہیں دیوں نے ہدیو آپو گفت آپو قدو آپو کیوی ریتے بیچی چھے ایک تمہیں دیوں میں تے استغفار کرو انہیں بیچو تمہیں دیوں نام اوپر صدقو آپو پیغمبر کوئی معجورتی لے کہا نہ اسلامی اندر کوئی پڑھا حدیث چھے کہ جا کے چھے قبر اوپر تمہیں فول رہا کوئی معجورتی ایک حد سدی حدیث چھے کہ قبر اوپر پانی 40 دیوس پہلا 40 دیوس قبر اوپر پانی تیار بعد پچھی کوئی حدیث نہ تھی کوئی استحباب نہ تھی کوئی مستحب عمل نہ تھی ہاں پہلا 40 دیوس مستحب چھے آگے سکتے
تو تمہیں جارے قبر ماں پاسے جاؤ تیا تو آ وستو کے آ فول نے انہیں آ کرو انہ کرتا ایج تمہیں لئی لیو جی آن چوئے نا ہوتا آپ نے تمہیں فول راکھو کہ کائک بھی جی وستو راکھو انہ کرتا ای پیسو جے تمہیں استعمال کرو چو واپرو چو ای پیسا نے تمہیں صدقہ نہیں اندر آپ ہوں تم نے کہو یا بزرگ بھائی اگر بتی نہ بارا میں کون پوچھو چھے اگر بتی نہیں کوئی حدیث نہ تھی کوئی حدیث نہیں نہ اگر بتی نہیں حدیث چھے نہ فول نہیں حدیث چھے کائی انی آمی وستو ہوت تو آیت اللہ العظمہ سید سستانی انہ تھی پہلا بدا مراجع پوتانی کتاب میں لکھیا ہوت کہ تمہیں عام کرو تیو پوتانی کتاب میں سولت ہے چھے کہ قبر میں اتنی اندر جائے تمہیں دفن کری نہ کو تیارے تمہیں نہ اوپر پانی نہ کو تیار بات تمہیں سورة الفاتحہ پڑھو جو تم نے کہو نماز وحشت نہ بارا ہے یعنی لگ بگ بدی جماعت ہو کوئی گجری جائے پاکستان میں کوئی گجری جائے چائنہ کی اندر کوئی گجری جائے کمنے کیا انہی آبتی بری جائے نماز وحشت پڑھو حقیقت سمجھو نماز وحشت میں سوچ پیغمبر اسلام کہنے جارے تمہارے ہمیں کوئی پڑھ گجری جائے تو تمہیں ترتج صدقو اپی دیو ترتج صدقو اگر تمہارا تھی صدقو نہ دے وائے تو اے پہلی رات دفنی تمہیں نماز وحشت پڑھو انہیں اے نماز وحشت جے چھے اے رشتے داروں ماتے چھے کہ تے وہ پڑھے اگر تے وہ پاسے ایک لوگ صدقو دیوانو انہوں نے ہوئے اے زمانہ ماں مانسو ہتا کہ جے وہ پوتانی پوری زندگی سوری پوتانی شروعاتنی زندگی مدینہ کی اندر تے وہ ایک کھجور تھی پسار کرتا تھا ایک کھجور پیسہ نہ تھا تے وہ پاس ہجرت کری نہ آگیا تھا پوتانو گام چھوڑی نہ آگیا تھا مدینہ کی اندر پیغمبر نے کہا یوں کہ اگر تمہاری پاسے مال ہوئے تو صدقو آپ ہی دیو صدقو جے چھے اے آ دنیا نے اندر پن تم نے بلا تھی دور راکھے چھے صدقو منہوں ماتے اینے آخرت نی بلا انے عذاب تھی دور راکھے چھے نبی ابراہیم نے شو آیت دی قرآن مجید نے اندر خدا نے تعالیٰ کہے چھے نبی ابراہیم نے دعا ربنا اغفر لی وَلِوَالِدَيَّ وَلِلْمُؤْمِنِينَ استغفار استغفار تمہارا مرحوم ہماتے بہترین حدیوں چھے دے ہماتے صدقو دے ہماتے بہترین حدیوں چھے آوستو ضروری چھے اپنے سمجھے ہمیں ہوں فقط قرآن کی آیتوں پیش کروں چھو جے نی اندر اپنے منے پورا مطلب ہو چھے کہ جسمانی اپنے پاچھو جی کا جو ہم آسے اپنے جسم ساتھ چار آیتوں پیش کروں چھو تیار بعد منے ایک نانو پروگرام جو چھے کھالی کروں چھے تبالی سمجھ سورہ یاسین نی اندر ہوں انڈان والا تھی جاتو وَضَرَبَ اللَّهُ مَثَلًا وَنَسِيَ خَلْقًا قَالَ مَنْ يُحْيِي الْعِظَامَ وَهِيَ رَمِيمٌ آیت میں یاد رسے ایک عرب آوے چھے جے پیغمبر نے قبول کروا ماتے تیار تھی پیغمبر کے چھے معاد تھوانو چھے تم نے پاچھا جیوتا تھوانو چھے بدو تھا سے کوئی قبول کروا ماتے تیار تھی ایک ہتو عرب موٹا پیٹ وارو انہیں پوتا نے وہ موٹو سمجھتو ہتو اے شک کریو انہیں امک ہاتھ کا دیکھا اپاڑیو ہاتھ کا پیغمبر پاسے آگیو ہاتھ کا میں توڑی نہ کیو توڑی توڑی انہوں بھوکو کری انہیں کہے چھے کہ تو ہم نے کہے چھے کہ آ جے راکھ تھائی گئی چھے اے راکھ خدا من تعالیٰ پاچھو جیوتا کر سا تو خدا من تعالیٰ کہے چھے وضرب لنا مثلا ونسی خلقا تو وہ ہمارا مطلب مثال لیا رہا چھے جارے پوتانی پیدائش تھے وہ بھولی گیا قال من یحیی العظام وہی رمیم کون چھے کہ جے آ خواب میں پاچھو جیو تو کر سے خدا دے تعالیٰ جواب یہ اندر کہے چھے قُلْ يُحْيِهَا
أنشأها أول مرة. આ જવાબ છે કુરાન મજીદની અંદર કે કહે છે જવાબ લઈ લ્યો જે તમને પહેલી વખત પેદા કર્યો હતો જે તમને એ વસ્તુથી નબી આદમને પેદા કર્યું તો ખાકથી પેદા કર્યું જ્યારે કોઈ વસ્તુ ન હતી અને એમાંથી ઇન્સાનને પેદા કર્યો એના પાસે તો એટલી તાકાત છે કે પાછું પેદા કરી શકે આપેલી આવે છે بيجي آية سورة ياسين يندس ونفخ في السور فإذا هم من الأجداث إلى ربهم ينسلون بمرو وغرس فرانس وروسة كي بريتان وروسة كون وغرس آپنے تو جانے چھے کہ ملائکہ چھے ایک ملائکہ چھے نو کام چھے فقط بمرو وغر یہ بمرو وغر سے پہلی فیر تیارے بدہ مری جاس پچھے بیجی فیر وغرس ત્યારે પાછા જીવતા થશે વનુફિખ ફિસ્સુ ફઈઝાહુમ મિનલ અજદાથી પોતાના શરીર સાથે ઇલા રબ્બિહિમ યનસુ પોતાના રબ તરફ તેઓ જશે પોતાના શરીર કે જો પાછો સૂરે તા ખુદાવંદ તાલા કહે છે મિનહા ખલકનાકુમ وفيها نعيدكم ومنها نخرجكم طارة أخرى خداوند تعالى كيشه منها خلقناكم أبو يتموني الزمين تي پيدا كرنوش وفيها نعيدكم أمي تموني پاچا تيا موكل شو جميل ما دفن كرواما أوسي أني بچه خدا سو كيشه ومنها نخرجكم طارة أخرى أني بيجي فره فريتي تمني پاچو તે કબરમાંથી ઉઠાવવામાં આવશે કે જો કુરાન મજીદની અંદર બીજી આયત સૂરે ફાતિર આ છેલ્લી આયત છે વલ્લાહુ અલ્લાઝી અરસલા અર-રિયાહ ફતુસીરુ સહાબન ફસુકનાહુ ઇલા બલદિન મૈયત ફઅહયૈના બિહિલ અર્ધ બઅદા મૌતિહા કઝાલિકન નુશૂર આ જવાબ એના માટે છે કે જેઓ કહે છે કે કેવી રીતે અમોને પાછું જીવતું કરવામાં આવશે ખુદાવંદ તઆલા કહે છે કે ખુદાવંદ તઆલા હવાને મોકલે છે એ હવાને મોકલી પછી એમાંથી પાણી થાય છે અને એટલે કે ક્લાઉડ્સ થાય છે અને એ ક્લાઉડ્સથી પછી પાણી ઉતરે છે એ પાણી જ્યારે જમીન ઉપર પહોંચે છે એ જમીન કે જે સુકાઈ ગઈ હોય છે એ જમીનમાંથી ફરીથી બધું ઉગે છે તો એક મરેલી જમીનની અંદર પાણી મોકલવાથી એ જમીન પાછી જીવતી થઈ જાય છે ખુદાવંદ તઆલા કહે છે કઝાલિક નુશૂર એવી જ રીતે ખુદા પાસે તાકાત છે કુદરત છે કે બધાને પાછું જીવતા કરશે કે અહીંયા હું સ્ટોપ થાઉં છું જલ્દીથી તો આવી શકે છે બેટા અહીંયા اللهم صل على محمد وآل محمد મને ગુજરાતીમાં સમજાવીશ જો ના સમજ પડે તો મેં જરાક ફ્રેન્ચીમાં એને સમજાવજો મને એને કેવું છે કે એ કુરાનના સૂરાઓના નામ પહેલેથી લઈ અને છેલ્લે સુધી આ છોકરાએ યાદ કરી છે
التحريم Excellent. Allahumma salli ala